થોડા સમય પહેલા મેં જ્યારે બરી બનાવવાની રીત શેર કરીને ત્યારે તમારામાંથી ઘણા બધા વ્યુઅર્સની કોમેન્ટમાં અલગ અલગ રીતથી બરી બનાવવાના સજેશન્સ પ્રમાણે આજે બરી બનાવવાની પહેલી રીતથી બિલકુલ જુદી 3 અલગ અલગ રીતથી અને અલગ અલગ સ્વાદની બરી બનાવી છે. મને આ ત્રણેયમાંથી છેલ્લી રીતની બરીનો સ્વાદ વધુ પસંદ આવ્યો. તો આ વિડીયોમાં ત્રણેય પ્રકારની બરી બનાવવાની રીત જોઈ પછી કહેજો કે તમને કઈ પ્રકારની બરીનો ટેસ્ટ વધારે ભાવ્યો છે. ગાય કે ભેંસ જ્યારે બચ્ચાને જન્મ આપે ને ત્યાર પછી આવતું પહેલું અથવા તો બીજું દૂધ છે ને તે આવું ઘાટું અને કેલ્શિયમ પ્રોટીનથી ભરપૂર હોય છે, જેને ખીરું કહેવાય છે. રેગ્યુલર હું ગાયનું દૂધ વાપરું છું, માટે આજે ગાયનું ખીરું 1 લીટર આવ્યું છે, જેમાંથી આપણે અલગ અલગ સામગ્રી વાપરી 3 અલગ અલગ સ્વાદની બરી બનાવીએ. બરી બનાવવાની પહેલી રીતમાં 1 લીટર ખીરામાંથી કપના માપથી 1.5 કપ ખીરું એક પોળા બાઉલમાં લઈ લઈશું. તમારા કહેવા પ્રમાણે આજે આ બરીમાં કેસરની ફ્લેવર આપશું, જેના માટે 1/4 કપ સાદા દૂધમાં મેં કેસર પલાળી અને રાખ્યું હતું, તો આ કેસરવાળું દૂધ ખીરામાં ઉમેરી દઈશું. સાથે જ 1/4 કપ સાદું દૂધ ઉમેરશું. અહીં 1.5 કપ ખીરા સાથે ટોટલ 1/2 કપ સાદું દૂધ ઉમેર્યું છે. સાથે 1/3 કપ જેટલી ખાંડ પણ ઉમેરી દેવાની છે. હવે બધું ગરમ કર્યા વગર જ આ રીતે સતત મિક્સ કરતા જઈ અને ખીરામાં ખાંડ ઓગાળવાની છે. બરી બનાવતી વખતે ખીરામાં થોડા પ્રમાણમાં સાદું દૂધ ઉમેરવું જરૂરી છે, જેથી બરી ખાવામાં સોફ્ટ બને. જો ખીરામાં સાદું દૂધ ના ઉમેરીએ ને તો બરી બન્યા પછી ચાવવામાં એકદમ રબર જેવી અને ચવડ બનશે. અને આ રીતે સતત મિક્સ કરતા હવે લગભગ 3 થી 4 મિનિટમાં જ બધી ખાંડ છે ને તે ઓગળી ગઈ છે. તો બનેલા બરીના મિશ્રણને ઇડલી ઢોકળાના સ્ટીમરની પ્લેટમાં આ રીતે બધું ખીરું ઉમેરી દઈશું. અને હા, આ ડીશમાં ખીરું ઉમેર્યા પહેલાં નીચેની સાઈડ કોઈ પણ વસ્તુ લગાડવાની બિલકુલ જરૂર નથી રહેતી. ડીશમાં ખીરું ઉમેરાઈ ગયા પછી ઉપર થોડો એવો એલચી પાવડર સ્પ્રિંકલ કરશું, સાથે બદામની સ્લાઇસ પણ સ્પ્રિંકલ કરશું અને છેલ્લે પિસ્તાની સ્લાઇસ જોડે ગાર્નિશ કરશું, જેથી કેસર, પિસ્તા અને એલચી ફ્લેવરની બરી બને. નોર્મલ આ રીતે ખાંડની બરી તો બધા બનાવીએ જ છીએ. તો બરી બનાવવા માટે આ પ્લેટને સ્ટીમરમાં રાખતા પહેલા હવે તમારામાંથી જ એક વ્યુઅર્સની રેસીપી પ્રમાણે બીજી રીતમાં બરી ગોળનો ઉપયોગ કરી અને બનાવશું. ગોળમાંથી બરી બનાવવા માટે 1 લીટર ખીરામાંથી બાકી રહેલા ખીરામાંથી 1.5 કપ જેટલું ખીરું લઈ લઈશું. સાથે તેમાં 1/2 કપ સાદું દૂધ ઉમેરી દેવાનું છે. અહીં મેં 1/4 કપ કોલ્હાપુરી ગોળ લીધો છે, જેથી આ બરીનો કલર ડાર્ક ના થઈ જાય. પણ તમે દેશી કે ઓર્ગેનિક ગોળનો ઉપયોગ કરવા માંગતા હોય ને તો તે પણ લઈ શકાય છે. ગોળ ખીરામાં ઉમેરી તેને પણ સતત મિક્સ કરતા જઈ અને ખીરામાં ઓગાળશું. અહીં કોલ્હાપુરી ગોળ વાપર્યો છે ને માટે ઓગાળવામાં થોડો એવો સમય લાગશે, પણ બ્લેન્ડરનો ઉપયોગ કર્યા વગર જ આ રીતે ગોળ ઓગાળશું. 3 થી 4 મિનિટમાં જ ગોળ છે ને તે ખીરામાં એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે આ ગોળવાળા ખીરાને પણ સ્ટીમરની પ્લેટમાં ઉમેરી દઈએ. પ્લેટમાં ખીરું ઉમેરાઈ ગયા પછી હવે થોડો એવો એલચી પાવડર વડે પ્લેટને ગાર્નિશ કરશું. એ જ રીતે મગજતરીના બીજને લીધા છે, તો ગોળવાળી આ બરી બનાવવા માટે મગજતરીના બીજને આ રીતે સ્પ્રિંકલ કરશું. અહીં ખાંડવાળી અને ગોળવાળી બંને બરી બનાવવા માટેની પ્લેટ તૈયાર થઈ ગઈ છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર સ્ટીમરમાં ગરમ કરવા રાખેલા પાણી ઉપર પહેલા ખાંડવાળા ખીરાની પ્લેટ ગોઠવી દઈશ. હવે એ જ રીતે આ પ્લેટ ઉપર ગોળવાળા ખીરાની પણ પ્લેટ ગોઠવી દઈએ. બંને પ્લેટ સેટ થઈ જાય ને એટલે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર લગભગ 8 મિનિટ ખીરું સ્ટીમ થવા દેવાનું છે. બરીને સ્ટીમ થતા હવે 8 મિનિટ થઈ ગઈ છે, તો સ્ટીમરનું ઢાંકણ ખોલી લઈએ. જુઓ, થોડા એવા એર બબલ સાથે ગોળવાળી બરી બની ગઈ છે. છતાં ચપ્પુ વડે ચેક કરતા ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, એટલે કે બરી પરફેક્ટ બફાઈ ગઈ છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ધ્યાન રાખી સ્ટીમરમાંથી બરીની પ્લેટ બહાર કાઢી સ્ટેન્ડ પર ગોઠવી લઈશું. એ જ રીતે ખાંડવાળી બરી પણ સરસ સ્ટીમ થઈ ગઈ છે, તેને પણ ચપ્પુ વડે સહેજ એવી ચેક કરી લઈએ અને હવે એ ડીશ પણ સ્ટીમરમાંથી બહાર કાઢી અને સ્ટેન્ડ પર ગોઠવી દઈએ. ખાંડ અને ગોળના ઉપયોગથી બનતી 2 પ્રકારની બરી તો બની ગઈ છે, પણ તેના પીસ કરવા માટે તેને પહેલાં થોડી ઠંડી થવા દઈએ. માત્ર 5 મિનિટ ઠંડી થયા પછી હાથથી ટચ કરતા બંને બરી ઠંડી થઈ ગઈ છે. તો પહેલા મગજતરીના બીજથી ગાર્નિશ કરેલી અને ગોળમાંથી બનાવેલી બરી ચપ્પુ વડે પીસ પાડી લઈએ. હું પણ બધાની જેમ રેગ્યુલર ખાંડવાળી જ બરી બનાવું છું અને આ વખતે પહેલી વાર તમારા સજેશન પ્રમાણે ગોળના ઉપયોગથી બરી બનાવી. તમે નહીં માનો, પણ ખરેખર એટલી સ્વાદિષ્ટ બનીને કે ના પૂછો વાત. અને જરાય ખ્યાલ પણ ના આવ્યો કે આ બરી ખાંડમાંથી નહીં પણ ગોળમાંથી બની છે. એટલી સ્વાદિષ્ટ. ગોળવાળી બરીના પીસ પડી ગયા છે, તો હવે ખાંડવાળી બરી છે ને તેમાં પણ કટ લગાવી લઈએ. ચપ્પુ વડે તેમાં પણ કટ લગાવાઈ જાય ને એટલે હવે પ્રથમ ગોળવાળી બરીના પીસ અલગ કરી અને જુઓ,
પરફેક્ટ બનેલી ગોળવાળી બરીના એકદમ સોફ્ટ પીસ બન્યા છે. આ જ રીતે થોડા પીસ ડીશમાંથી અલગ કરી લઈશું અને એક પછી એક બધા પીસ છે ને તે હવે ડીશમાં સર્વ પણ કરી લઈએ. એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ, જોતા જ મોંમાં પાણી આવી જાય છે ને. અને ખરેખર સ્વાદમાં પણ એટલી સરસ અને ખાવામાં પણ એટલી સોફ્ટ આ બરી બની છે, અને તે પણ ગોળનો ઉપયોગ કરીને. આ બરી પીરસાઈ જાય ને એટલે હવે બદામ પિસ્તાના ગાળની સાથે કેસરની ફ્લેવરવાળી ખાંડમાંથી બનેલી બરીના પીસ પણ અલગ કરી લેવાના છે. આ બરી પણ એટલી સ્વાદિષ્ટ અને એકદમ રૂ જેવી સોફ્ટ બની છે. તો આ બરીના પીસને કાઢી અને ડીશમાં વ્યવસ્થિત પીરસી લેવાની છે. ખાંડ અને ગોળના ઉપયોગથી સ્ટીમ કરી આપણે 2 પ્રકારની બરીની રીત જોઈ. હવે આપણે એકદમ અલગ બરીના આ ખીરાનો ઉપયોગ કરી અને ત્રીજી રીતથી બરી બનાવીએ. ત્રીજી રીતથી બરી બનાવવા માટે 2 કપ ખીરું લેવાનું છે. હવે 2 કપ ખીરા સામે અડધો કપ સાદું દૂધ અને અડધો કપ ખાંડ ઉમેરી દઈશું. સાથે જ તેમાં 1/4 ટીસ્પૂન એલચીનો પાવડર ઉમેરવાનો છે. હવે બધું ચમચા વડે ત્યાં સુધી મિક્સ કરશું કે ખાંડ છે ને તે ખીરામાં એકદમ સરસ ઓગળી જાય. પહેલી વાર મેં જ્યારે બરી બનાવવાનો વિડીયો શેર કર્યો ને ત્યારે વ્યુઅર્સે એમ પણ કહ્યું હતું કે સિટી એરિયામાં ખીરું મળવું છે ને મુશ્કેલ છે, તો પછી ખીરા વગર બરી કેમ બનાવી? તો તમે આ જ રીતે અમારા વિડીયો જોતા રહેજો, કારણ કે થોડા સમયમાં ખીરા વગરની બરી બનાવવાની રીતનો વિડીયો પણ હું શેર કરવાની છું. સતત મિક્સ કરતા 3 થી 4 મિનિટમાં ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે. ત્રીજી અલગ રીતથી બરી બનાવવા માટે ગેસની ફ્લેમ ઓન કરી નોનસ્ટિક અથવા જાડા તળિયાવાળી કઢાઈમાં આ ખીરું ઉમેરી દેવાનું છે. ખીરું કઢાઈમાં ઉમેર્યા પછી તુરંત જ સ્પેચ્યુલા વડે મિક્સ કરવાનું શરૂ કરશું. અને આ સમયે સાથે જ આખી પ્રોસેસ કરવા સમયે ગેસની ફ્લેમ છે ને તે મીડિયમ જ રાખવાની છે. મિક્સ કરતા જઈ જેવું ખીરું ગરમ થવાની શરૂઆત થશે ને તેમ તેમ ખીરું છે ને તે થીક થવા લાગશે. પણ આપણે આ રીતે સ્પેચ્યુલા ચલાવવાનું બિલકુલ નહીં અટકાવીએ, નહીં તો આ ખીરું કઢાઈમાં બેસવાનો ચાન્સ રહે છે. વળી આ ખીરું ઘાટું થવા લાગશે પણ તુરંત જ એકદમ ઘાટું નહીં થાય, માટે સતત આ રીતે ચલાવતા જઈ લગભગ 4 થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. ખીરું વધારે ઘાટું થઈ તેમાં કણીઓ પડવાની શરૂઆત થઈ છે. પણ આ રીતે ખીરામાં બધું જ લિક્વિડ ભાગ કણીવાળો અને સોલિડ ફોર્મમાં આવી જાય ને ત્યાં સુધી એકદમ મીડિયમ ફ્લેમ પર સતત મિક્સ કરતા રહેવાનું છે. પહેલી 2 રીતે બરી બનાવવા કરતાં આ રીતે માવા જેવી બરી બનાવવા માટે સમય વધારે લાગે છે. લગભગ 11 થી 12 મિનિટ સુધી સતત મિક્સ કર્યા પછી જોઈ શકાય છે કે ખીરામાંથી બધો પાણીનો ભાગ છે ને બળી અને કણીદાર એકદમ સરસ માવો તૈયાર થયો છે. છતાં પણ હજી વધારે 1 મિનિટ સુધી આ મિક્સ કરશું, જેથી બધું પાણી બળી અંદરથી ઘી ફૂટી જાય. અહીં વધારે 1 મિનિટ સુધી મિક્સ કરતા બનેલા માવામાંથી કિનારી સાઈડથી ઘી છૂટું પડવા લાગ્યું છે. બસ ખીરાનો પરફેક્ટ માવો બની અને તૈયાર થઈ ગયો છે. બરીના પીસ કરતાં થોડા અલગ સ્વાદનો પણ દૂધના માવા જેવો જ આ માવો ખૂબ જ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ બને છે. બસ ઘી ફૂટ્યા પછી વધારે મિક્સ ના કરતા ગેસ બંધ કરી દઈશું અને ગરમા ગરમ માવો છે ને તે ડીશમાં પીરસી લઈશું. ખીરાનો આ માવો આ જ રીતે પીરસાય છે. પીરસાયેલા માવાને પહેલા બદામની સ્લાઇસ વડે ગાર્નિશ કરી દઈશું અને સાથે સાથે પિસ્તાની સ્લાઇસ પણ ઉમેરશું. એકદમ સ્વાદિષ્ટ ખીરાનો આ માવો બનાવી અને ફ્રીઝમાં રાખી દો ને તો અઠવાડિયા સુધી સારો રહે છે અને પછી મન થાય ને ત્યારે આ માવાની મજા માણી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આજે તમારા બધાના સજેશન પ્રમાણે ખીરામાંથી બરી બનાવવાની 3 રીત બતાવી છે. તમને કઈ રીતથી બરી ખાવાની વધારે પસંદ છે ને તે કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. સાથે જ થોડા સમયમાં ખીરાના ઉપયોગ વગર બરી બનાવવાની રીતનો વિડીયો આવી રહ્યો છે. તો આ વિડીયો અને એ સિવાય દરરોજ મુકાતા અલગ અલગ વાનગીઓના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.